વિશ્વકર્મા કેરિયર એકેડમીની અંદર હું આપનું સ્વાગત કરું છું. મિત્રો, લાસ્ટ ટાઈમ આપણે સ્પેસ ટેકનોલોજીની અંદર ચર્ચા કરેલી. આપણે સ્પેસ લોની ચર્ચા કરી, ઓર્બિટ્સનું ક્લાસિફિકેશન કર્યું. મિત્રો, ઓર્બિટ્સનું ક્લાસિફિકેશન આપણે આકારના આધારે કર્યું, સર્ક્યુલર અને એલિપ્ટિકલ. ઊંચાઈના આધારે કર્યું, એલઈઓ, એમઈઓ, એચઈઓ, લો અર્થ ઓર્બિટ, મીડિયમ અર્થ ઓર્બિટ, હાયર અર્થ ઓર્બિટ. ત્યારબાદ ઓરિએન્ટેશનના આધારે આપણે વર્ગીકરણ એનું કર્યું. 0 ડિગ્રી મીન્સ કે હોરિઝોન્ટલ ઓર્બિટ, ઇન્ક્લાઇન્ડ ઓર્બિટ કે 0 થી લઈને 90 ડિગ્રી વચ્ચેનો ખૂણો બનાવે છે, વર્ટિકલ ઓર્બિટ કે જે 90 ડિગ્રીએ ખૂણો બનાવીને સેટેલાઇટ એ ઓર્બિટની અંદર ફરતો હશે. મિત્રો, હવે જે આપણે જનરલ ટર્મ બાકી રહી છે, ન્યૂઝપેપરની અંદર વાંચશો કે કોઈ બુકની અંદર વાંચશો તો આપણને આવી કોઈ ટર્મ વાંચવા મળશે. જીઓસ્ટેશનરી ઓર્બિટ, જીઓસિંક્રોનસ ઓર્બિટ, સન સિંક્રોનસ ઓર્બિટ, જીટીઓ. મિત્રો, જીટીઓની આપણે જીટીઓની પણ ચર્ચા કરશું આપણે. જીટીઓ ઓર્બિટ, આવી જુદી જુદી આવી ટર્મ આપેલી છે. મિત્રો, આવી ટર્મ પૃથ્વીની સાપેક્ષ સ્થિતિને આધારે આ વર્ગીકરણ કરવામાં આવ્યું છે. પૃથ્વીથી સેટેલાઇટની સાપેક્ષ સ્થિતિ શું છે એના આધારે આ વર્ગીકરણ થશે. જીઓસ્ટેશનરી ઓર્બિટ, જીઓસિંક્રોનસ ઓર્બિટ અને સન સિંક્રોનસ ઓર્બિટ. મિત્રો, તો આપણે પહેલી અંદર વાત કરશું કે જીઓસ્ટેશનરી ઓર્બિટ શબ્દ આપણે સમજશું. જીઓ છે અને સ્ટેશનરી છે. જીઓનો મતલબ પૃથ્વી લેશું, સ્ટેશનરીનો મતલબ પૃથ્વી ઉપરથી એ આપણને સ્ટેશનરી દેખાશે, સ્ટેડી દેખાશે. તો મિત્રો, આની લાક્ષણિકતા શું છે, આ ઓર્બિટની કેરેક્ટરિસ્ટિક શું છે? તો પહેલી કેરેક્ટરિસ્ટિક આપણે જોઈએ એની હાઇટ. કેટલી ઊંચાઈ પર જીઓસ્ટેશનરી ઓર્બિટ આવેલી, કેટલી ઊંચાઈ પર આવેલી? તો આપણે યાદ રાખશું કે 35,786 એટલે આશરે 36,000 કિલોમીટર. આશરે 36,000 કિલોમીટર ઊંચાઈ ઉપર આ ઓર્બિટ આવેલી છે. મિત્રો, આ ઓર્બિટની બીજી કેરેક્ટરિસ્ટિક જોઈએ તો એ હોરિઝોન્ટલ, એકમાત્ર ઓર્બિટ કે જે હોરિઝોન્ટલ છે, જે ઇક્વાટોર સાથે 0 ડિગ્રીનો ખૂણો બનાવીને ફરી રહી છે. એકમાત્ર ઓર્બિટ કે જે ઇક્વાટોર સાથે 0 ડિગ્રીનો ખૂણો બનાવે, એકમાત્ર ઓર્બિટ છે. મિત્રો, આ યાદ રાખવું પડશે કે એકમાત્ર ઓર્બિટ છે કે 0 ડિગ્રીનો ખૂણો બનાવે છે. હોરિઝોન્ટલ ઓર્બિટ છે. આપણે વર્ગીકરણની અંદર જોયું હતું હોરિઝોન્ટલ ઓર્બિટ શું છે. ઇક્વાટોર સાથે 0 ડિગ્રીનો ખૂણો બનાવી ચાલે. એકમાત્ર ઓર્બિટ કે આ સર્ક્યુલર ઓર્બિટ છે. મિત્રો, આ બધા ડિસ્ટન્સ સેમ હશે. 35,000 35,000 35,000 કે 36 36 36. સર્ક્યુલર ઓર્બિટ, એકમાત્ર ઓર્બિટ જીઓસ્ટેશનરી ઓર્બિટ કે જે સર્ક્યુલર છે. મિત્રો, હવે આનો શબ્દ સમજવાનો કે જીઓ અને સ્ટેશનરી. સ્ટેશનરી તો કઈ રીતે છે તો કે એની આવૃત્તિ 24 કલાકની છે. પૃથ્વીની આવૃત્તિ પણ નિયરલી 24 કલાકની છે. તો પૃથ્વી જો 1 ડિગ્રી ફરશે તો સેટેલાઇટ 1 ડિગ્રી ફરશે. પૃથ્વી 2 ડિગ્રી ફરશે તો સેટેલાઇટ 2 ડિગ્રી ફરશે. ધેટ મીન્સ કે પૃથ્વી ઉપર અહીંયા રહેલો માણસ આ સેટેલાઇટને સ્ટેશનરી જોશે, જે જીઓ સ્ટેશનરી આપણે નામ આપેલું છે. પૃથ્વીની ગતિની આધારે એ સેટેલાઇટ ઘૂમતા છે, એટલા માટે એની આવૃત્તિ 24 કલાકની થઈ. મિત્રો, આવી ઓર્બિટનો ઉપયોગ ક્યાં છે? આપણે ઉપયોગ એ સાથે સાથે જોઈ લેવાનો છે. કેરેક્ટરિસ્ટિક આપણે જોઈ કે હાઇટ એની 35,786 એટલે કે એચઈઓમાં પડે છે. હાયર અર્થ ઓર્બિટની અંદર આનો સમાવેશ થઈ જાય છે. તો આનો ઉપયોગ શું થશે? કેમ આટલા બધા દૂર સેટેલાઇટ છોડવા પડે? તો મિત્રો, આપણે જોઈએ કે જો આ જીઓસ્ટેશનરી ઓર્બિટ છે, એની અંદર જો 3 સેટેલાઇટને લોન્ચ કરવામાં આવે, 3 સેટેલાઇટ 120 ડિગ્રીના ખૂણે, 120 ડિગ્રીના ખૂણે, તો ફક્ત 3 સેટેલાઇટથી આખી પૃથ્વી ઉપર કોમ્યુનિકેશન કરી શકાય. ધેટ મીન્સ કે આખી પૃથ્વીને કવર કરી શકાય. તો 35,786 કિલોમીટર આટલું હાયર ડિસ્ટન્સ રાખવાનો મતલબ એવો છે કે સેટેલાઇટ ઓછા જોશે, ઇકોનોમિકલ આપણને પોસાય એવું બનશે. 3 સેટેલાઇટથી આખી પૃથ્વી કવર થઈ જાય. કદાચ બની શકે કે સપોઝ કે એલિયોની અંદર જો કોઈ આ સેટેલાઇટ છોડવામાં આવે અને આખી પૃથ્વીને ઉપર કમ્યુનિકેશન કરવું હોય એલિયોની અંદર, તો આપણે કેટલા સેટેલાઇટની જરૂર પડે? આપણે એની હમણાં વાત કરીએ, સન સિંક્રોનસ ઓર્બિટની અંદર વાત કરશું. મિત્રો, ઇકોનોમિકલી આપણને સસ્તું પડે એટલા માટે થઈને આ 35,786 છે કે એટલે બધે હાયર, એટલી ઊંચી ઓર્બિટ બનાવવામાં આવી છે. તો મિત્રો, આ ઓર્બિટનો ઉપયોગ થશે કમ્યુનિકેશન માટે, ડીટીએચ સર્વિસ માટે, ટીવી માટે, બ્રોડબેન્ડ માટે, નેવિગેશન માટે.
એટલે મિત્રો હવે જ્યારે પણ તમે કરંટ અફેર્સ વાંચીએ, કોઈ બુક્સ વાંચીએ, ગમે ત્યારે આપણા દિમાગની અંદર સ્ટ્રાઇક થવું જોઈએ કે જો કોઈ સેટેલાઇટનો ઉપયોગ આપણને ખબર પડી જાય કે આ સેટેલાઇટનો ઉપયોગ કમ્યુનિકેશન માટે છે, બ્રોડબેન્ડ માટે છે, ટીવી માટે છે, ડીટીએચ માટે છે, તો એ કઈ ઓર્બિટની અંદર હોય? તો કે કાં તો જીઓ સ્ટેશનરીમાં હોય, કાં તો જીઓ સિંક્રોનસમાં હોય. આ વસ્તુ હવે આપણે ગોખવાની જરૂર નથી કે આ કયો સેટેલાઇટ કઈ ઓર્બિટની અંદર હશે. જો જીસેટ 11ની વાત કરવામાં આવે તો તમે તરત જ કહી દેશો કઈ ઓર્બિટની અંદર હશે, તો કે જીઓ સિંક્રોનસ ઓર્બિટની અંદર મૂકવામાં આવે. જો આપણા ઇન્સેટ સિરીઝના સેટેલાઇટની વાત કરીએ તો ઇન્સેટ સિરીઝના સેટેલાઇટ કમ્યુનિકેશન માટે હતા. જેમ ટેલિવિઝનનું પ્રસારણ ઇન્સેટથી આપણે કરવામાં આવ્યું હતું, તો એ ક્યાં મૂકવામાં આવ્યા? જીઓ સ્ટેશનરીની અંદર ઇન્સેટ મૂકવામાં આવ્યા. ભારતના કોઈ પણ ઇન્સેટ સિરીઝના સેટેલાઇટ તમને પૂછે કદાચ ટ્વિસ્ટ કરવા માટે ઇન્સેટ 1A 1B 1C જે કંઈ હોય તમને પૂછે કે એને કઈ ઓર્બિટની અંદર લોન્ચ કરવામાં આવ્યો હતો, તો તમે તરત જ કહી દેજો જીઓ સ્ટેશનરીની અંદર. જ્યારે પણ કોઈ કમ્યુનિકેશન સેટેલાઇટ હશે, કોઈ પણ સેટેલાઇટ હશે, એ હંમેશા એ જીઓની અંદર લોન્ચ કરવામાં આવશે. મિત્રો આ 3 સેટેલાઇટથી આખી પૃથ્વીને કવર કરી શકાય આ રીતે જ્યારે મૂકવામાં આવે ત્યારે. પરંતુ આ જે હોરિઝોન્ટલ સેટેલાઇટ છે એના લીધે પ્રોબ્લેમ એટલો આવશે કે જો આ પૃથ્વી હોય, સપોઝ કે આ પૃથ્વી છે અને આ સેટેલાઇટ એક અહીંયા છે, આ સેટેલાઇટ છે અને આ પૃથ્વી છે, તો આ સેટેલાઇટ આ રીતે કવરેજ આપશે. એક સેટેલાઇટ આટલું કવરેજ આપશે. આવા 3 સેટેલાઇટ મૂકવામાં આવે તો કવર થઈ જાય. પણ જે આ પોલર એરિયા છે, પોલર એરિયા એ જીઓ સ્ટેશનરી ઓર્બિટની અંદર કવર નહીં થાય. આ ઇક્વાટોર 0 ડિગ્રી, આ સેટેલાઇટ છે એ જીઓ સ્ટેશનરી ઓર્બિટની અંદર છે, 0 ડિગ્રીનો ખૂણો બનાવે છે. તો એ પોલર એરિયા સાચી રીતે 66 નોર્થ અને સાઉથ, એટલે કે આર્કટિક સર્કલ અને એન્ટાર્કટિક સર્કલ બિયોન્ડ કમ્યુનિકેશન કરવા માટે થોડો પ્રોબ્લેમ જીઓ સ્ટેશનરી ઓર્બિટની અંદર સેટેલાઇટ જે લોન્ચ કરવામાં આવ્યો છે એને થઈ શકે. તો આનું સોલ્યુશન કાઢવા માટે બીજી ઓર્બિટ બનાવવામાં આવી કે આના જેવી જ કેરેક્ટરિસ્ટિક ધરાવે છે, સિમિલારિટીઝ પણ છે અને થોડો તફાવત પણ છે. મિત્રો પૂછી શકાય છે, જો મેન્સની અંદર 3 માર્ક્સની અંદર પૂછી શકાય જીઓ સ્ટેશનરી અને જીઓ સિંક્રોનસ ઓર્બિટની સિમિલારિટીઝ શું છે, એ બેનો તફાવત શું છે, પૂછી શકાય. 3 માર્ક્સની અંદર પૂછી શકાય, બહુ મોટો પ્રશ્ન નથી. તો મિત્રો જોઈએ કે આ જે લિમિટેશન છે જીઓ સ્ટેશનરી ઓર્બિટની એને આપણે કઈ રીતે દૂર કરીએ. તો એના માટે આપણે વાત કરવી પડે જીઓ સિંક્રોનસ ઓર્બિટની. મિત્રો આપણે જોયું કે જીઓ સ્ટેશનરી ઓર્બિટની લિમિટેશન છે કે જે આર્કટિક સર્કલ અને એન્ટાર્કટિક સર્કલ થી બિયોન્ડ કમ્યુનિકેશન નહીં કરે. મિત્રો આપણે જાણીએ છીએ કે આર્કટિક અને એન્ટાર્કટિક સર્કલની અંદર રિસર્ચ સ્ટેશન આવેલા છે કે જુદી જુદી રિસર્ચ કરે છે. તો આમના લોકોના કમ્યુનિકેશન માટે શું કરવું, અહીંયાના હેબિટેશન જે છે એમના માટે કમ્યુનિકેશન કે ટીવી કે બીજી કોઈ પણ જાતની સેવાઓ પૂરી પાડવી હોય તો શું કરવું. તો એનું સોલ્યુશન કરવામાં આવ્યું જીઓ સિંક્રોનસ ઓર્બિટ દ્વારા. મિત્રો અહીંયા આપણે તફાવત પણ જોતું જવાનું છે, સિમિલારિટીઝ પણ જોતું જવાનું છે. કારણ કે જીઓ સ્ટેશનરી ઓર્બિટ અને જીઓ સિંક્રોનસ ઓર્બિટ વચ્ચે બહુ માઇનોર તફાવત છે. તો તફાવત આપણે પહેલો જોઈએ, જો આપણે સિમિલારિટીઝ જોઈએ તો 36,000 હાઈટ તો સેમ છે. જીઓ સ્ટેશનરીની હાઈટ 35,786 છે, તો આની હાઈટ 36,000 આસપાસ જ છે. આ સેટેલાઇટ પણ એવા છે કે જે 24 કલાકની અંદર પૃથ્વીનો એક ચક્કર મારી દે. જીઓ સ્ટેશનરી પણ 24 કલાકની અંદર એક ચક્કર મારતા હતા. જો કદાચ તમને સિમિલારિટીઝ પૂછાય તો હાઈટ અને એનો આવૃત્તિકાળ અને એનો ઉપયોગ. જીઓ સિંક્રોનસ ઓર્બિટનો ઉપયોગ પણ કમ્યુનિકેશન સેટેલાઇટને જ લોન્ચ કરવા માટે થાય, ડીટીએચ માટે જ થાય, ટીવી માટે. જીઓ સ્ટેશનરી અને જીઓ સિંક્રોનસ ઓર્બિટ છે એના ઉપયોગના આધારે કે એની હાઈટના આધારે અથવા એની આવૃત્તિના આધારે સમાન થાય. તો હવે ડિફરન્સ ક્યાં પડે? તો ડિફરન્સ, પહેલો ડિફરન્સ કે આ ઓર્બિટ છે એ એલિપ્ટિકલ ઓર્બિટ છે. એલિપ્ટિકલ ઓર્બિટ છે, લંબગોળ છે, બરાબર છે. તો બની શકે કે આ હાઈટ રહી એ 36,000 કિલોમીટર હોય અને આ હાઈટ જે થઈ ગઈ એ 41-42,000 થી વધારે થઈ જાય, બરાબર છે. 36,000 તો મિનિમમ હોવું જરૂરી. આ રહી એ જીઓ સ્ટેશનરી ઓર્બિટ. જ્યારે આની આપણે વાત કરી રહ્યા છીએ એ જીઓ સિંક્રોનસ ઓર્બિટ. મિત્રો યાદ રાખવાનું છે કે જીઓ સ્ટેશનરી ઓર્બિટ એકમાત્ર ઓર્બિટ કે જે સર્ક્યુલર છે, જ્યારે જીઓ સિંક્રોનસની અંદર વાત કરીએ તો એલિપ્ટિકલ ઓર્બિટ છે. બીજી વસ્તુ કે એનો ખૂણો
ઇક્વાટોરને સમાંતર નથી. જીઓસ્ટેશનરી ઇક્વાટોરને સમાંતર છે. જ્યારે જીઓસિંક્રોનસની વાત કરવામાં આવે તો એ ખૂણો બનાવીને ફરે. તો હવે મિત્રો આપણે વાત કરવી પડશે કે ભાઈ પોલર એરિયા છે, નોર્થ પોલ અને સાઉથ પોલ, જે કમ્યુનિકેશન કરવા માટેની જીઓસ્ટેશનરી ઓર્બિટની લિમિટ હતી એ આ ઓર્બિટ પૂરી કરી નાખશે. કારણ કે આ એલિપ્ટિકલ છે એટલે અહીંયાથી જ્યારે આવશે ત્યારે એ પોલને જોઈ શકશે, આ નોર્થ પોલને એ જોઈ શકશે, કમ્યુનિકેશન પ્રોવાઈડ કરી શકશે. નીચેથી જ્યારે જશે ત્યારે અહીંયા આવશે ત્યારે સાઉથ પોલને કમ્યુનિકેશન કરી શકશે. એટલે જો આશરે 5 થી 6 સેટેલાઇટ એવા જો લોન્ચ કરવામાં આવે તો આ ઓર્બિટથી આખી પૃથ્વીની અંદર કમ્યુનિકેશન કરી શકાય. મિત્રો હવે એક વસ્તુ આપણે નોંધવું પડશે કે જીઓસ્ટેશનરી ઓર્બિટ છે એ ફક્ત એક જ ઓર્બિટ છે, જ્યારે જીઓસિંક્રોનસ ઓર્બિટ ઘણી બધી છે કે કોઈ 0 ડિગ્રી, કોઈ 10 ડિગ્રીનો ખૂણો બનાવી દે છે, કોઈ 20 ડિગ્રીનો ખૂણો બનાવી દે છે, કોઈ 30, 40 આ રીતે ફરતી છે. જીઓસિંક્રોનસ ઓર્બિટ નંબર ઓફ છે, જ્યારે જીઓસ્ટેશનરી ઓર્બિટ એકમાત્ર છે. મિત્રો ઉપયોગની વાત કરો તો એનો ઉપયોગ સેમ છે. જીઓસ્ટેશનરી ઓર્બિટનો જે ઉપયોગ છે એ સેમ ઉપયોગ જીઓસિંક્રોનસ ઓર્બિટનો છે. જો આપણે વાત કરીએ જીસેટ 11 ની, જો આપણે વાત કરીએ જીસેટ 29 ની, જીસેટ 29 બ્રોડબેન્ડ, જીસેટ 11 બ્રોડબેન્ડ માટે છે, જીસેટ 29 કમ્યુનિકેશન માટે છે, જીસેટ 7A ડિફેન્સના કમ્યુનિકેશન માટે છે. આ બધા જ કમ્યુનિકેશન સેટેલાઇટ છે એ જીઓસિંક્રોનસ ઓર્બિટની અંદર લોન્ચ કરવામાં આવ્યા છે. મિત્રો આ જીઓસિંક્રોનસ ઓર્બિટની આપણે વાત કરી. આ ડિસ્કશન પછી તમે એનો તફાવત અને સિમિલારિટીઝ કદાચ 2-3 માર્ક્સની અંદર મેઇન્સની અંદર પૂછાઈ જાય, અથવા કરંટ અફેર્સ તમે જ્યારે વાંચતા છો ત્યારે આપણા દિમાગની અંદર એક વસ્તુ આવશે કે હા કમ્યુનિકેશન સેટેલાઇટ છે, જીઓસ્ટેશનરી અથવા જીઓસિંક્રોનસ હોઈ શકે. મોટાભાગના અત્યારે સેટેલાઇટ જીઓસ્ટેશનરીમાં છોડવામાં આવતા નથી, પણ જો આપણે IRNSSS ની વાત કરીએ એટલે કે ઇન્ડિયન રિજિયલ નેવિગેશન સેટેલાઇટ સિસ્ટમની વાત કરીએ તો એની અંદર 7 સેટેલાઇટ છે. 3 સેટેલાઇટને જીઓસ્ટેશનરી ઓર્બિટની અંદર લોન્ચ કરવામાં આવ્યા છે અને 4 સેટેલાઇટને જીઓસિંક્રોનસ ઓર્બિટની અંદર લોન્ચ કરવામાં આવ્યા છે. મિત્રો આની વિશે આપણે ડિટેલની અંદર ચર્ચા કરવાની છે, પણ હું જસ્ટ તમને એક્ઝામ્પલ આપું છું કે જીઓસિંક્રોનસ ઓર્બિટ, જીઓસ્ટેશનરી ઓર્બિટનો કમ્યુનિકેશન માટે, નેવિગેશન માટે, DTH માટે ઉપયોગ કરવામાં આવશે. પણ જો તમે જ્યારે પણ એવું વાંચશો કે કોઈ સેટેલાઇટ જેમ કે HYSIS છે, હાઇપર સ્પેક્ટ્રમ સેટેલાઇટ ઇમેજિંગ છે, બરાબર, ઇમેજિંગ સેટેલાઇટ છે, તો એનું કામકાજ પૃથ્વીના ફોટો પાડવાનું છે. ફોટો પાડવાનું જે મીન્સ કે એ નજીક રહીને કામ કરશે. તો આપણે તરત કહી દઈશું કે આ જે નજીક રહીને કામ, એને ફોટો પાડવાનું કામ કરવાનું છે, એને કંઈક ફોરેસ્ટ ગોતવાનું છે કે એને કંઈક મેપિંગ કરવાનું છે, તો એ હંમેશા સિંક્રોનસની અંદર હોય, પોલાર ઓર્બિટની અંદર હોય, વર્ટિકલ ઓર્બિટની અંદર હોઈ શકે, કારણ કે એ નજીકની ઓર્બિટ છે. બરાબર છે. તો હવે આવી જે વાત કરવાની છે કે ઇન્ડિયાના રિમોટ સેન્સિંગ સેટેલાઇટ જે છે એને સિંક્રોનસ કે પોલાર ઓર્બિટની અંદર લોન્ચ કરવામાં આવ્યા છે. તો હવે આપણે ત્રીજી ઓર્બિટની વાત કરીએ, સિંક્રોનસ ઓર્બિટ. સ્થિતિને આધારે આપણે ત્રીજું ક્લાસિફિકેશન કરશું, સિંક્રોનસ ઓર્બિટ. અત્યાર સુધી જીઓસ્ટેશનરી, જીઓ સાથે સિંક્રોનસ, પૃથ્વી સાથે સિંક્રોનસની વાત. હવે આ જે છે સિંક્રોનસ ઓર્બિટ છે. આ શબ્દ ઉપરથી જ આપણે સમજવાનું છે કે સન સાથે સિંક્રોનાઇઝેશન. સન સાથે સિંક્રોનાઇઝેશન ધેટ મીન્સ કે આ ઓર્બિટ એવી છે કે જે ટાઈમ સાથે સિંક્રોનાઇઝેશન કરશે. કઈ રીતે? ચલો પહેલા તો આ ઓર્બિટનું ઓરિએન્ટેશન કઈ રીતે છે, તો એ નિયર પોલાર છે. એટલે જો એક્ઝેક્ટલી આ પૃથ્વી હોય, આ ઇક્વાટોર હોય, આ પોલ છે, તો એક્ઝેક્ટલી 90 ડિગ્રીનો ખૂણો ન પણ બને. એ કદાચ 89 ડિગ્રીનો હોય, 80 ડિગ્રીનો હોય, 70 ડિગ્રીનો ખૂણો હોઈ શકે, બરાબર. આ ઓર્બિટ કેટેગરીમાં જે પડે છે એ છે લિયોની અંદર. સિંક્રોનસ ઓર્બિટની જો હાઇટની વાત કરવામાં આવે તો લિયોની હાઇટ અને આની હાઇટ બે સેમ છે. ભારતના બધા રિમોટ સેન્સિંગ સેટેલાઇટ છે એ બધા આની અંદર છે, બરાબર, બધા જ આની અંદર છે. 160 થી લઈને 2000 કિલોમીટર સુધી ઓર્બિટ આ ઊંચી છે, સિંક્રોનસ ઓર્બિટ. ઓરિએન્ટેશનની આપણે વાત કરી કે એ કહેવાય વર્ટિકલ, નિયર પોલાર. એટલે કે પૃથ્વી આ રીતે જ્યારે ફરે છે ત્યારે આ સેટેલાઇટને ઘૂમવાનું આ રીતે છે. પૃથ્વી સાથે સાથે નથી ઘૂમવાનું, એને ઘૂમવાનું છે આ રીતે. એટલે હવે શું થશે, ચલો
એનો આવૃત્તિકાળ જોઈએ તો પૃથ્વી ફરતે એને ભ્રમણ કરતા 90 થી 120 મિનિટ લાગે છે. ધેટ મીન્સ કે 2 કલાકની અંદર એક આખું ભ્રમણ પૂરું કરી નાખે. હવે આનો ઉપયોગની વાત કરીએ પછી આપણે વાત કરીએ કે સન સાથે સિંક્રોનાઇઝેશન કરવું એટલે શું એની વાત કરીએ. પહેલા આપણે ઉપયોગને બધું સમજી લઈએ. ઉપયોગ એનો થશે ઇમેજિંગ માટે, પૃથ્વીના જુદા જુદા ફોટો પાડવા માટે, પૃથ્વીના ફોટો પાડવા માટે, ફોરેસ્ટના મેપિંગ માટે, ક્યાં ફોરેસ્ટનું કવર ઘટી રહ્યું છે, વધી રહ્યું છે એના માટે. ત્રીજી વસ્તુ છે સ્નોની સ્ટડી માટે. સ્નો સ્ટડી એટલે કે આર્કટિકની અંદર જે બરફ છે એ કેટલી ગતિએ પીગળે છે, તો આના ફોટો લેવા માટે. મિનરલ્સના મેપિંગ માટે, કઈ જગ્યાએ ગેસ છુપાયેલો છે, કઈ જગ્યાએ પેટ્રોલ છે, કઈ જગ્યાએ સોનું છે, આ ખાણનું જે મેપિંગ કરવા માટે પણ આ સેટેલાઇટનો ઉપયોગ થશે. આ ઓર્બિટની અંદર સેટેલાઇટ લોન્ચ કરવા પડશે સન સિંક્રોનસની અંદર. હવે આપણે સમજવાનું છે સન સિંક્રોનસ એટલે શું, સિંક્રોનાઇઝેશન એ કઈ રીતે કરશે. તો મિત્રો જો HYSIS ની હું વાત કરું, હાઇસિસની વાત કરું, તો એને પહેલો ફોટો લીધો તો કચ્છના લખપતનો. આ એક ઓબ્જેક્ટિવ કદાચ પૂછાય છે કે કચ્છના લખપતનો એનો ફોટો લીધો. હવે ધારી લો કે એને સન સાથે સિંક્રોનાઇઝેશન કરવાનું છે, ટાઈમ સાથે સિંક્રોનાઇઝેશન કરવાનું છે. ધેટ મીન્સ કે આ સેટેલાઇટે કચ્છના લખપતનો ફોટો 9 વાગે સવારે લીધો હોય તો બીજે દિવસે સવારે 9 વાગે એ કચ્છના લખપત ઉપર સેટેલાઇટ આવીને ઊભો રહી ગયો છે. આને ટાઈમ સાથે સિંક્રોનાઇઝેશન કહેવાય, સન સાથે સિંક્રોનાઇઝેશન કહેવાય. પછી શું થશે તો કે આનો આવૃત્તિકાળ તો 2 કલાકનો છે. 2 કલાકમાં એ ફરીવાર આવશે ભારત ઉપર. તો લખપતથી પૃથ્વી થોડીક આગળ ફરી હશે, તો બની શકે કે હવે 2 કલાક પછી સેટેલાઇટ મધ્યપ્રદેશ ઉપરથી પસાર થતો હશે. 2 કલાક પછી શું થશે તો બની શકે કે ઝારખંડ ઉપરથી પસાર થતો હશે. 2 કલાક પછી પાછું જોશું તો બની શકે કે વેસ્ટ બંગાળ ઉપરથી પસાર થતો હશે. જો પછી પાછા 2 કલાકની વાત કરીએ તો નોર્થ ઈસ્ટ ઉપરથી પસાર થતો હશે. ધેટ મીન્સ કે એ દિવસના દરમિયાન સૂર્ય જ્યાં સુધી અવેલેબલ છે ત્યારે એને ફોટોગ્રાફ લેવાના છે. એટલે સન સાથે સિંક્રોનાઇઝેશન કરી આખા ભારતને કવર કરી લેશે. પછી બાકીના 12 કલાક તો કે બાકીના 12 કલાકમાં એ પછી ભલે ને ચાઇના ઉપરથી પસાર થાય, અમેરિકા ઉપરથી પસાર થઈ, પાછો સવારે 9 વાગે લખપત ઉપર આવીને ઉભો રહી જશે. તો આને આપણે કહીશું સન સિંક્રોનસ ઓર્બિટ. મિત્રો ઇમેજિંગ માટે છે HYSIS ને સન સિંક્રોનસ ઓર્બિટની અંદર લોન્ચ કરવામાં આવે છે. આ રિસન્ટ કરંટ અફેર્સની મેટર છે, એનું કામ જ ઇમેજિંગ માટે છે. એ ફાઇન ઇમેજિંગ લેવાનું, ઇમેજિંગ કરવાનું ઇન્ફ્રારેડ રિજિયનની અંદર આ સન સિંક્રોનસ ઓર્બિટની અંદર HYSIS કામ કરવાનું. તો મિત્રો મને એવી આશા છે કે સન સિંક્રોનસ ઓર્બિટ બધાને ખ્યાલ આવી ગયો છે. સન સાથે સિંક્રોનાઇઝેશન કરવાનું છે, ટાઈમ સાથે સિંક્રોનાઇઝેશન કરવાનું છે. એટલે કે મધ્યપ્રદેશ ઉપર જો એ 10 વાગે નીકળ્યો હોય તો બીજે દિવસે સવારે 10 વાગે એ મધ્યપ્રદેશ ઉપરથી નીકળશે. એટલે કે આ કઈ રીતે ફરે તો કે આને આપણે જો ધારો કે આ ઇન્ડિયા ધારી લઈએ, અહીંયા ઇન્ડિયા છે, તો અહીંયાથી સેટેલાઇટ આમ જશે, પાછો ફરી વાર હશે ત્યારે આમ જશે, ત્રીજી વાર હશે ત્યારે આ રીતે ફરતો જશે. આ સેટેલાઇટ આ રીતે ફરે, આ રીતે ફરશે. ધેટ મીન્સ કે આખું ઇન્ડિયા કવર કરી લેશે પણ એ દિવસ દરમિયાન, કારણ કે એની ઇમેજ લેવાની. પછી અમેરિકા જો સન સિંક્રોનસની ઓર્બિટની અંદર લોન્ચ કરે તો એ અમેરિકા ઉપરથી દિવસ દરમિયાન નીકળશે, ભારત ઉપરથી રાત્રે નીકળશે. જો આપણે પરમાણુ મૂવીની અંદર જો વાત કરીએ, પરમાણુ મૂવીની અંદર એક વસ્તુ દેખાડવામાં આવ્યું છે કે પોખરણ કરતી વખતે આપણે રાતના સમયમાં આપણે કામ કરી રહ્યા છીએ. કે જ્યારે અમેરિકાનો સેટેલાઇટ આપણા ભારત ઉપરથી એક અમુક સમયે પસાર થવાનો હોય છે, જે આપણને ખ્યાલ હોય છે, એટલા સમયે આપણે કામ નથી કરતા. જ્યારે એ સેટેલાઇટ જતો રહે પછી આપણે કામ શરૂ કરીએ. આપણને ખબર છે કે બીજા દિવસે આ સમયે પાછો અહીંથી આવવાનો છે. આની જો વાત કરીએ તો એ સન સિંક્રોનસ ઓર્બિટની અંદર લોન્ચ કરવામાં આવે. આ નિયર પોલાર છે, નિયર વર્ટિકલ છે, 90 થી 120 મિનિટનો એનો આવૃત્તિકાળ છે. એના આ બધા જ ઉપયોગો છે. મિત્રો હવે આટલી વાત કરીએ તો ઓર્બિટનું ક્લાસિફિકેશન પૂરું થઈ જાય. પણ આપણે જે એક વાત કરવાની છે એક GTO કે જે GTO ઓર્બિટ એવી છે કે જેની અંદર સેટેલાઇટ લોન્ચ કરવામાં નથી આવતા, પણ છતાં આ ઓર્બિટ ઉપયોગી છે. આપણે એની થોડી એવી નાનકડી એવી ડિસ્કશન કરી લઈએ કે GTO શું છે. GTO ની વાત કરીએ તો જીઓસિંક્રોનસ ટ્રાન્સફર ઓર્બિટ. આપણે એનું નામ યાદ રાખવું પડશે, જીઓસિંક્રોનસ
સિંક્રોનસ મિત્રો ટ્રાન્સફર શબ્દ પર આપણે ભાર મૂકશું. જીટીઓ ઓર્બિટ, હજી મારું ફરીવાર સાંભળી લેજો. જીટીઓ ઓર્બિટની અંદર સેટેલાઇટ લોન્ચ કરવામાં નથી આવતા, એને સ્થાપિત કરવામાં નથી આવતા. લોન્ચ કરવામાં આવે છે પણ સ્થાપિત કરવામાં નથી આવતા. અહીંયાથી સેટેલાઇટને ટ્રાન્સફર કરી લેવામાં આવે છે જીઓસિંક્રોનસની અંદર. જો આપણે પાસે એવા કોઈ વ્હીકલ બન્યા જ નથી કે સેટેલાઇટને 35,000 36,000 કિલોમીટર સુધી ડાયરેક્ટ મૂકીને આવતા રહે. આવા આપણી પાસે કોઈ લોન્ચ વ્હીકલ નથી. તો શું કરવામાં આવે? તો જીટીઓની જો હાઇટની હું વાત કરું તો આશરે 600 થી 700 કિલોમીટર સુધીની એની હાઇટ છે. તો આ પૃથ્વી હોય તો 600-700 કિલોમીટરે આ જીટીઓ આવેલી છે. તો હંમેશા કમ્યુનિકેશન સેટેલાઇટ કે કોઈ ડીટીએચ સેટેલાઇટ છે તો એને જીઓસિંક્રોનસ ઓર્બિટ જે આટલે આવેલી છે અહીંયા સુધી પહોંચાડવા માટે ઇનિશિયલી જીટીઓની અંદર લોન્ચ કરવામાં આવે છે. પહેલા કોઈ કમ્યુનિકેશન સેટેલાઇટ છે GSAT-11 ની વાત કરીએ, ફ્રેન્ચ ગુયાનાથી એને છોડવામાં આવ્યો છે, તો સૌપ્રથમ એને જીટીઓની અંદર લોન્ચ કરવામાં આવશે. જે આપણે ન્યૂઝપેપરની અંદર વાંચીએ છીએ કે ઇસરોએ GSAT-11 ને સક્સેસફુલી આ જીટીઓની અંદર સ્થાપિત કરી દીધું. જો મિત્રો જીટીઓની અંદર પહેલા સ્થાપિત કરવામાં આવશે, પછી એક બે ચક્કર અહીંયા લગાડે છે પૃથ્વીના એક બે ચક્કર લગાવીને પછી એ જીઓસિંક્રોનસ અથવા જીઓસ્ટેશનરી ઓર્બિટની અંદર સ્થાપિત થશે. ડાયરેક્ટ જીઓસિંક્રોનસ ઓર્બિટ કે જીઓસ્ટેશનરી ઓર્બિટની અંદર આપણી પાસે એવા કોઈ લોન્ચ વ્હીકલ જ નથી કે સેટેલાઇટને ડાયરેક્ટ ત્યાં સ્થાપિત કરી શકીએ. તો ઇનિશિયલી કમ્યુનિકેશન સેટેલાઇટને જીટીઓની અંદર લોન્ચ કરવામાં આવે છે. જીટીઓની અંદર આવીને ફરીને એ જીઓસ્ટેશનરી કે જીઓસિંક્રોનસ ઓર્બિટની અંદર સેટેલાઇટ સ્થિર થશે. મિત્રો આનું કંટ્રોલિંગ આ જે જીટીઓમાંથી આનો જે ટ્રાન્સફર થશે એનું કંટ્રોલિંગ MCF માસ્ટર કંટ્રોલ ફેસિલિટી સેન્ટર કે જે હાસન કર્ણાટકની અંદર આવેલું છે એના દ્વારા કરવામાં આવે. ઇનિશિયલી લોન્ચ જીટીઓની અંદર કરવામાં આવે. જીટીઓની હાઇટ 600 થી 700 કિલોમીટર છે. પછી એ એક બે પૃથ્વીના ચક્કર લગાવીને પછી એ જીઓસ્ટેશનરી અથવા જીઓસિંક્રોનસ ઓર્બિટની અંદર સ્થિત થશે. એનો મતલબ એવો થાય કે જીટીઓની અંદર તમે સેટેલાઇટ કોઈ સ્થાપિત નથી કરીને રાખતા. આ ઓર્બિટનો તો ખાલી ઉપયોગ જ કરવાનો છે, ટ્રાન્સફર કરવા માટે. એટલા માટે એનું નામ પાડવામાં આવ્યું જીઓસિંક્રોનસ ટ્રાન્સફર ઓર્બિટ. કે આ ઓર્બિટમાંથી સેટેલાઇટ હંમેશા ટ્રાન્સફર થઈને જતો રહેવાનો છે, ટેમ્પરરી અહીંયા લોન્ચ થવાનો. મિત્રો તો એવી હું આશા રાખું છું કે આ ઓર્બિટનું ક્લાસિફિકેશન ડિટેલની અંદર આપણે ડિસ્કશન કર્યું છે. મેન્સની અંદર પણ ઉપયોગ થઈ શકે છે. બીજી વસ્તુ કે ક્યાંય કરંટ અફેર્સ તમે વાંચશો, બુક્સની અંદર વાંચશો તો પણ તમને યાદ રાખવા માટે બહુ ઇઝી થઈ જશે કે કયો સેટેલાઇટ ક્યાં છોડો. હા, હજી લોન્ચ વ્હીકલની જ્યારે આપણે વાત કરી લઈશું ત્યારે તો તમે પરફેક્ટ કહી શકશો કે આ સેટેલાઇટ અહીંયા છે, આ સેટેલાઇટને અહીંયા જ લોન્ચ કરે, આ સેટેલાઇટને આ વ્હીકલથી જ લોન્ચ કરવામાં આવે. આ ડિસ્કશન હવે નેક્સ્ટ નજીકના આપણે ફ્યુચરની અંદર ડિસ્કશન લોન્ચ વ્હીકલ વિશે હશે, થોડી ઇસરોની હિસ્ટ્રી વિશે હશે. થેન્ક યુ વેરી મચ.